नमस्कार। 11 वाग्याની 11 खबरों साथे हूँ छू दानवी माली। समाचार पहला सौ प्रथम बात करिए ठंडी में ठूठवा माटे मजबूर बन्या बाळकोनी। सुसवाटावाड़ा पवनो कातिल ठंडीनो कहर। तो राज्य में आवी स्थिति ने पगले विद्यार्थीओना हितमां केटलीक स्कूलोनो सवारनो समय एक कलाक मोड़ो करायो छे। तो बाळको कोल्ड वेवथी बचे ते माटे आवा निर्णय कराया छे। जो कि राजकोटना उपलेटाना सेवंत्र गाममां उल्टी गंगा जोवा मळी छे। तो आवी कातिल ठंडीमां बाळको खुला मैदानमां भणी रह्या छे। एवुं नथी कि आ गाममां ठंडी नथी लागती, परंतु आ बाळकोने मजबूरीमां हाड थेजवती ठंडीमां खुला मैदानमां भणावामां पड़ी रह्या छे। तो सेवंत्र गामनी प्राथमिक स्कूल में ओरडाओना अभावे बाळको ठंडी में ठूठवाता अभ्यास करवा मजबूर बन्या छे। तो शाळा में धोरण 1 થી 8 सुधीना 189 विद्यार्थीओ सवार बपोरनी पाळी में अभ्यास करे छे अने स्कूल पासे फक्त 2 જ ઓરડા છે। तो जूना ओरडाओ जर्जरित थता नवा ओरडा बनावानी मंजूरी मळी गई छे। तेम छतां पण हजू सुधी बांधकाम चालू नथी थयुं। तो आ स्कूल में सीसीटीवी कैमेरा कम्प्यूटर सहित साधनों थी ते सज्ज छे, परंतु स्कूल में नथी तो मात्र ओरडा, अने तेना कारणे बाळकोने आवी खुल्लामां ठंडीमां अभ्यास करवो पड़े छे। तो स्कूल अने ग्रामजनो तरफथी स्कूलना नवा ओरडा बनावानी रजूआत पण थई छे, परंतु आ मांग बहेरा કાને અથડાઈ રહી છે। તો બાળકો આવી ઠંડીમાં ખુલ્લેઆમ ભણતા હોવાથી વાલીઓ પણ ચિંતિત થઈ રહ્યા છે। વાલીઓનું કહેવું છે કે બાળકો ઘરે આવીને ઠંડી લાગતી હોવાની ફરિયાદ પણ કરે છે। તો કેટલાકને શરદી અને ખાંસીની પણ ફરિયાદ ઉઠી રહી છે। News18 सवाल छे आ शाळा तंत्र ने कि कातिल ठंडी में ठूंठवाता बाळको माटे जवाबदार कोण छे। तो अनेक सवाल उभा थई रह्या छे अहींया बाळकोना भविष्यने लईने। त्यारे नवा ओरडाना बांधकाम माटे शुभ मुहूर्तनी राह जोवाई रही छे। वारंवार रजूआत करवा छतां पण नवा ओरडा नथी बनाववामां आवी रह्या। तो सेवंतरा प्राथमिक स्कूल में आखरे क्यारे बनशे नवा ओरडा, तो अनेक सवाल उठी रहा है। शाला तंत्र सामे कातिल ठंडी में ठूठवाता बाळको माटे जवाबदार कोण छे। तो नवा ओरडाना बांधकाम माटे शुभ मुहूर्तनी राह जोवाई रही छे तेवा पण अनेक सवाल उठाई रहा छे। वारंवार रजूआत करवा छतां पण नवा ओरडा बनाववामां नथी आव्या, मंजूरी मळी गई छे तेम छतां पण कार्य नथी थयुं। આચાર્ય મારફતે રિપોર્ટ પણ લઈ લે, તમે માનો છો ને? એનો મતલબ તમે માનો છો ને કે બાંધકામ ચાલુ છે એટલે ઠૂઠવાતા બાળકો છોકરાઓ? એવું માનવાની બિલકુલ વાત નથી, એની વૈકલ્પિક વ્યવસ્થા છે ઠંડી જો આ સીસીટીવી ફૂટેજ નથી મેડમ, આજનો હું સીસીટીવી કેમ નથી સર? વૈકલ્પિક વ્યવસ્થા 4 રૂમ ની કરેલી જ છે। કેટલા દિવસથી આવું ચાલુ હતું તમને એ રિપોર્ટ ખબર છે? કેટલા દિવસથી બાળકો આવી રીતે બહાર ભણે છે? બહાર ભણવાનો કાલે જ પ્રશ્ન સામે આવ્યો છે, બાકી ક્યારે બહાર ભણવાનો પ્રશ્ન નથી। 4 રૂમની વૈકલ્પિક વ્યવસ્થા પહેલેથી કરેલી છે, 2 પાડીમાં શાળા કરેલી છે। સામાન્ય રીતે પ્રાથમિક શાળા 11 થી 5 નો ટાઈમ હોય છે, એની સામે અમે આ શાળાને 2 પાડીમાં બાળકોને બહાર ન ભણવું પડે એટલા માટે કરેલી છે। ભોલાભાઈ, અમને તો તમે શિક્ષણ અધિકારીની જે વાત સાંભળી છે, અમને તો કહી રહ્યા છે થઈ રહ્યું છે, આમ થઈ રહ્યું છે, તમે શું કહેશો? કારણ કે વાત તો એવી છે, સીસીટીવી ફૂટેજ નથી ખોટા બોલતા, વૈકલ્પિક વ્યવસ્થા થાય તો બાળકો બહાર કેવી રીતે ભણી શકે? મેડમ, ગમે એની કોઈ જવાબદારીમાંથી ફટકવું હોય મોકલી આપું છું, જોઈ લો કેવા સર જવાબદારીમાંથી આ ચૂકી રહ્યા છો।
तो न्यूज 18 ना अहवाल पर धारासभ्य नु निवेदन एमएलए महेंद्र पाड़िया न्यूज 18 नो आभार मान्यो छे। तो न्यूज 18 साथ नी टेलिफोनिक बातचीत में तेओए आभार मान्यो छे। खुला में भणतर अंगेना अहेवाल पर बोलिया छे एमएलए। तो तंत्र नु ध्यान दौरवा अंगे न्यूज 18 नो आभार मान्यो छे। धोराजी धारासभ्य महेंद्र पाड़िया न्यूज 18 साथ बातचीत करी हती अने सांभळीए तेना अंशो। જે રીતે વાતની રજૂઆત કરવામાં આવી રહી છે એમાં કદાચ બાળકોને બહાર મૂકેલા હશે તો આપણે એની સામે પગલા લઈશું। આપણી ચેનલ જે કઈ કામ કરી રહી છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે આ આપણી જાગૃતિનો વિષય છે અને પ્રજા જાગૃતિ આવે અને બાળકોની જો આવી સ્થિતિ હોય તો એ આપણે ગંભીર બાબત ગણીએ છીએ અને બાળકોને તકલીફ ન પડે એવી અમારી તમારી બધાની જવાબદારી છે અને અમે પણ યોગ્ય પગલા લેશું અને આ બાબતે કઈ પણ અમે શાળાના ઓરડા વધુ થાય એના માટે પણ સરકાર પ્રયત્ન કરી રહી છે। અમારા અધિકારીઓ પણ સતત એમાં જાગૃત છે પણ આ બાબતે અમારું તમે ત્યાં ધ્યાન દોરશો તો અમે એ બાબતે અમે તપાસ કરીશું અને બાળકોના હિતમાં જે કંઈ કરવાનું હશે એ બધું કરીશું। તો જોઈ શકાય છે તેમ વાલીઓને પણ ચિંતા છે કે તેમના બાળકો બીમાર ન પડે, ત્યારે બાળકો પોતાના ભવિષ્યને લઈને ચિંતિત છે। બાળકોએ ઠંડીમાં બહાર બેસીને ભણવા માટે તેઓ મજબૂર બન્યા છે, ત્યારે શેવંતરા સંવેત્રા શાળાના દ્રશ્યો છે જે જોઈ શકાય છે। તો આજ અંગે વધુ વાતચીત કરવા આપણી સાથે સંવાદદાતા મુનાફ જોડાઈ ગયા છે। ઘટનાસ્થળ પરથી વધુ વિગત મેળવીશું તેમની પાસેથી। ત્યારે હાલ આ તમામ જે બાળકો છે તેમના ભવિષ્યને લઈને ચેડા થઈ રહ્યા છે। થોડા દિવસ તો પહેલાઓની ઘટના હતી કે જ્યાં બાળકો પાસે શાળાની અંદર મજૂરી કામ કરાવવામાં આવી રહ્યું હતું ને હવે બાળકો અહીંયા ખુલ્લામાં ભણવા માટે મજૂર બન્યા છે, ત્યારે વારંવાર શાળાની આવી બેદરકારી બાળકોનું ભવિષ્ય કેટલું જોખમમાં મૂકી શકે છે? જી દાનવી, આપણે સીધા દ્રશ્ય બતાવી અત્યારે ઉપલેટા તાલુકાનો જે સેવંતરા ગામ છે જે કાલ બાળકોને જે બહાર ઘટના લઈને આ તપાસ સાથે તપાસ માટે જે અધિકારીઓ પહોંચ્યા છે તેમાં આપણે સીધા દ્રશ્ય બતાવીશ। અત્યારે તપાસ માટે અધિકારીઓ પહોંચ્યા છે જે કાલે જે બાળકો છે તે બહાર બેસવામાં આવી ઠંડીમાં, તેને લઈને અધિકારીઓ અત્યારે તપાસના અંતરમાં તપાસ માટે આવ્યા છે। આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે અધિકારીઓ અત્યારે તપાસ માટે આવ્યા છે જે હતી તેની તપાસ પૂરેપૂરી થવી જોઈએ એ બીજી તરફ વાત કરી કે અત્યારે આપણે જે ગામના જે આગેવાનો છે અને સરપંચ છે તેની જોડે આપણે વાત કરતો પ્રયત્ન કરશું કે કાલે જે ગતિ જે બાળકોને કાલ બહાર બેસાડવા માટે શું કેવી રીતે બેસાડવા માટે તેને લઈને આપણી સાથે અત્યારે વિનુભાઈ જે તાલુકા પંચાયત પ્રમુખ છે તેની જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું। વિનુભાઈ, કાલની શું ઘટના હતી? કાલે જે બાળકો બહાર કાલે જે ઘટના હતી કે 26 જાન્યુઆરીની જે આ જે એને આયોજન કરવા માટે જો કદાચ આ વસ્તુની અંદર જો બાળકો ગાઈને આવ્યો હોય તો ભલે, બાકી બાઈને બાળકોને શિક્ષણ આપતા નથી એ સત્ય છે। અમારે 2 વાગી કરેલી છે સવારે 7 થી 12 ને 7:30 સુધી અમારી પાસે રૂમની પણ વ્યવસ્થા છે કે ભાઈ આ એમ કે બાળને શિક્ષક અને મારા ગામના મારા વિદ્યાર્થીઓ જો એ ઠંડીની અંદર બેસતા હોય તો વિનુભાઈ ખાસ કરીને પૂછીશ કે અત્યારે આ જે સ્કૂલ છે જે પ્રાથમિક શાળા છે બહુ સારી શાળા છે, સીસીટીવીથી સજ્જ છે અને જે ભણતર માટે બી બહુ એજ્યુકેશન બી બહુ સારું છે, બરાબર છે? બહારના લોકો બી અહીંયા ભણવા છે, પણ અત્યારે વ્યવસ્થા જે ઓરડા છે કેટલા છે, કેટલી વ્યવસ્થા ને કેટલી સંખ્યા છે? જો અમારે અત્યારે વ્યવસ્થા 168 વિદ્યાર્થીઓ અમારે 4 રૂમ છે, 2 નીચે 2 ઉપર આ ઓરડા અને અમારે 2 પાળીની અંદર ચાલે છે। વિનુભાઈ, આ ઉપર તમે જે વાત કરી રહ્યા તો ઉપર જે છે ઉપર તો શેડ બનાવેલા છે, યા તો પવન બચાવે બાળકોને લાગે ઉપર, બાકી તો 2 જ ઓરડા છે ને? નહીં નહીં, એ શેડ છે, શેડ ની અંદર બાળકોને એવી રીતે તો સાહેબ શેડ બાળકોને ભણવા માટે જ કરેલા છે। આ શેડ જે મેં પાસ કરેલા પછી જ આ રૂમ ની બધી પ્રક્રિયા ચાલુ થઈ છે। કેટલા ઓરડા પાસ કરાવવાના તમે? કેટલા ઓરડા બનવાના નવા? 6 ઓરડા બનાવવાના? કેટલો ટાઈમ થી રજૂઆત કરી? આ રજૂઆત અમારે જે ઓરડા ની પાડવાની મંજૂરી છે આશરે 10 મહિના પહેલા મૂકી હતી તો એની પાડવાની અને આશરે 4 મહિના પહેલા 4 થી 5 મહિના પહેલા આ ઓરડા મંજૂર થઈ ગયા। આ ઓરડા મંજૂર થઈ ગયા છે ટ્રેન્ડિંગ પ્રક્રિયાની અંદર કે ટ્રેન્ડિંગ પડીને આપ્યા હતા, નર મિસગાઈડ ની હિસાબે એ લોકોએ ન ઉપાડ્યું એટલે રીટ્રેન્ડિંગ અને અમારા દરેક અમારી કાયમીની અંદર આવી પ્રક્રિયા હોય તો હું દર અઠવાડિયે જતો હોઉં અને દર અઠવાડિયે મારા ગામની અંદર મારી સ્કૂલની અંદર ઓરડા બનતા હોય
તો મારે વધારેમાં વધારે બનાવવાની જે જવાબદારી આવે છે એ મારી આવે છે. વિનુભાઈ હું તમને ખાસ એ કહીશ, કાલે જયારે મીડી આવ્યો ત્યારે બાળકો બહાર હતા, હવે બહાર બેસાડવામાં આવશે કે અંદર જ ભણવામાં આવશે? નહીં, અમારા વિદ્યાર્થીઓ કોઈ બહાર બેસશે નહીં. કાલે તો મીડી હતો તો ત્યાં, કાલે તો બહાર હતા ને વિનુભાઈ? કાલે તો હતા ને બહાર? કાલે સીસી ફૂટેજ બીજે, કાલે બહાર હતા, આજે બહાર નથી, આજે અંદર છે, કાલે તો બહાર હતા ને? નહીં, હું કહું ભલે કાલે બહાર, મેં પણ જોયું નથી. તમે એમ કહો છો બહાર છે, વિનુભાઈ સીસી ફૂટેજ છે ભાઈ, એ વાત બરોબર. હું અત્યારે આ બાળકો છે ને, અત્યારે કાલે હતા એ જ છે ને બાળકો, કે નહીં વધારતા નહીં આવ્યા છે? આજે કા બહાર નહીં, પૂરી વ્યવસ્થા છે કે નથી બેસાડવાની? આજે તો અંદર માં જ છે. નહીં, વ્યવસ્થા પૂરી છે કે બાળકોને બહાર બેસાડ્યા છે? આજે આજે તો આજે તો દાની અંદર બેસાડ્યા છે. આપણી સાથે અહીંના સરપંચ છે, તે કાલે યા ઘટના સ્થળ જગ્યા ઉપર હાજર હતા, તેને આપણે તેના જોડે વાત કરશું કે કાલે શું પરિસ્થિતિ હતી. સરપંચ, કાલે શું હતું? કાલે ટૂંકમાં વિદ્યાર્થીને બેસવા માટે છે બે રૂમ છે, ઉપર એક બેડ બનાવેલો છે. તો ક્યારેક એવી રીતના પણ બને કે માની લો કે છે કે બહાર બેસાડે, પણ અત્યારે અમારે રૂમની અહીંયા ઘટ છે એ તો વાસ્તવિક છે. આ અહીંયા સામૂહિક બાંધકામ છે અને એટલા વિદ્યાર્થી છે, આને બેસાડવા કે આ મધ્યાહન ભોજનનો સેટ છે એની અંદર બેસાડવા પડે, બરોબર? પરિસ્થિતિને આખી વસ્તુ એ છે કે અમારા રૂમ પાસ થઈ ગયા છે, તો એને વહેલામાં વહેલી તકે અમને આપવામાં આવે, જેથી કરીને આ બધા બાળકો છે એ હેરાન ન થાય. અને આ પછી શિયાળા પછી ઉનાળાની અંદર પણ આ જ રહેવાનું છે બાંધકામ, તો આની અંદર છે વિદ્યાર્થીને કાયમી માટેની મુશ્કેલી તો રહેવાની. વિનુભાઈ તમે એક આપ જવાબદાર વ્યક્તિ સરપંચ છો, બરાબર છે? એટલે કાલની જે હતી જે પરિસ્થિતિ હતી, કાલ બાળકો બહાર બેસતા હતા આવી કડકડતી ઠંડીમાં, સરકાર એક બાજુ કોલ્ડ વેવની આગાહી કરી રહ્યો છે, પણ કાલે જે પરિસ્થિતિ હતી એમાં કઈ એને જવાબદાર કોણ છો? બાળકોને કઈ થાય તો જવાબદાર તો સમજી લ્યો કે તંત્ર જ, સમજી લ્યો કે કેના અભાવે, સમજી લ્યો કે છે આ ઓરડા નથી ભાઈના. વાસ્તવિક તો એ જ છે ને કે અહીંયા જરૂરિયાત છે જે, એ તો તમે જોઈશું શકો છો. સંખ્યા છે 200 ની આસપાસ છે, 189 સંખ્યા છે. આજુબાજુના ગામડામાંથી ને અહીંયા સમજી લો કે છે ભણવા આવે છે. અમારે સ્ટાફ છે કેટલા ગામના આવે, બાળકો કેટલા વિદ્યાર્થીઓ કેટલા ગામ? આજુબાજુમાંથી કેરાડા ગામની અંદરથી આવે છે, નવાપરા ગામની અંદરથી પણ આવે છે, ખાખીજાડિયાથી પણ વિદ્યાર્થી આવે છે. અને અમારે સ્કૂલની અંદર સ્ટાફ છે, આચાર્યથી માંડીને નીચલી આખી ટીમ ખૂબ જ લાગણીશીલ અને બધું છે. તો એને પ્રોત્સાહિત પૂરું પાડવા માટે પણ અમારે સમજી લો કે ગામની અંદર અમારી ફરજ આવે કે આજ છે તમારા માધ્યમથી છે અમે રજૂઆત કરી કરી સમજી લો કે છે કોઈ ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલુ છે કે ગમે મિસ્ટેક ગમે જવાબ સમજી લો કે અમને ફોનથી સમજી લો કે આપી દે એમને. વિનુભાઈ જયારે મીડિયામાં ચાલે ત્યારે અધિકારી જાગે, ભોલાભાઈ જયારે મીડિયામાં ચાલતું હોય છે, મીડિયામાં જયારે બતાવવામાં આવે પછી જ અધિકારીઓ આવે છે, એનું શું કારણ? ત્યારે એને સમજી લો કે છે ફરજ લાગુ પડી જતી હોય ક્યાંક ને ક્યાંક, કે હું હોય એ ખ્યાલ નથી આવતો, એ તો ઓફિસ લેવલે તપાસ કરવા માટે પણ અવારનવારે આવતા હોય, પણ એના હાથે પણ બંધાઈ ગયેલા હોય, એ થોડાક છે કઈ કરી શકવાના છે એમ. એ તો લખીને ઉપલા અધિકારીને આપે, એનાથી આગળના અધિકારીને આપે, પણ મેઇન વસ્તુ છે જ્યાં આપણે કોઈ પણ જવાબદારીની અંદરથી છટકી ના આગીએ. અમે પણ છે ગામ લેવલે અમારી જવાબદારીની અંદરથી ન છટકી આગીએ. અમે આ છે વરસાદના ટાઈમની અંદર છે અમે તાત્કાલિક સમજી લો કે છે અમારી જવાબદારી આવે એટલે એક આવો સેટ પણ બનાવેલો છે, આપ પણ નજરે જોઈ શકો છો એમ. બેસાડવા માટેની કોઈક ને કોઈક વ્યવસ્થા તો સમજી લો કરવી પડે, તો એ અમારી જવાબદારી આવે છે. તો પણ સરકારશ્રીને અમારે એ જ રજૂઆત છે, આમાં કોઈ સમજી લો પક્ષપાત કે આ કે તે કે કંઈ બોલી બીજી વાત જ નથી. અમારે માત્ર ને માત્ર અમારા રૂમને વહેલામાં વહેલી તકે કામ ઝડપીથી વેગ બનતું થાય એ જ અમારી એક આશા છે. અને જો આ કામની અંદર 10-15 દિવસની અંદર જો પ્રક્રિયા નહીં થાય તો ઉપવાસ આંદોલન પણ ઉપર પણ કામ આખું ઉતરવાનું છે. આ તો આગેવાનો અત્યારે આગેવાનો એવું કહી રહ્યા છે કે 10-15 દિવસમાં જો આનું કામ વહેલી તકે ઓરડા બનાવવામાં નહીં આવે તો આંદોલન બી કરવામાં આવશે અને તારાબંધી બી કરવામાં આવશે. આપણી સાથે અહીંયા આપણી સાથે સરપંચ પૂર્વ તાલુકા પંચાયતના સરપંચ છે લાખાભાઈ, જેની જોડે વાત કરી. લાખાભાઈ કાલની જે પરિસ્થિતિ હતી પછી શું આગળ અત્યારે પગલાં લેવાનું? પરિસ્થિતિ વાસ્તવિકતા છે. આ ગામની અંદર આ પ્રાથમિક શાળાની અંદર તમે જોઈ રહ્યા છો, કાલે પણ જોયું છે, આજે અમે તમારા માધ્યમથી એ જ કહેવા માંગીએ છીએ કે અમારે કોઈ પક્ષપાત કે કોઈ વ્યક્તિને અમે આમાં દોષિત નથી ઠેરવતા. માત્ર ને માત્ર સરકારના અધિકારીઓની અનાવડતના કારણે.
तो समग्र माहिती बदल आपनो धन्यवाद। तो शिक्षण विभाग अधिकारी शिक्षण विभाग द्वारा पण अहींया घणा बधा सवाल उठी रह्या छे, शाळा प्रशासन उपर घणा सवाल उठी रह्या छे कि बाळकोना માની કાર્યવાહી હાલમાં ચાલુ છે। બીજું કે બાળકોની સંખ્યા વધુ હોવાથી એક પાડીમાં સમાવેશ નતો થતો એટલે આપણે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે બે વર્ગખંડ અને એક મોટો હોલ એટલી ચારની વ્યવસ્થા કરી અને બાળકોનો બે પાડીમાં સમાવેશ કરેલો છે। એટલે બાળકો ખુલ્લામાં બેસે છે એવી કાલે રજૂઆત મળી ત્યારે મેં આચાર્યનો અને ટીપીઓનો રિપોર્ટ મંગાવેલો। એ લોકોનું કહેવાનું એવું હતું કે આ બાળકોને અમે 26 જાન્યુઆરીની પ્રેક્ટિસ માટે તડકામાં 11 વાગે મેદાનમાં લાવેલા, એ સમયનો વિડીયો છે। પણ આજે સવારે આ ફરીથી કોઈએ રજૂઆત કરી કે ભાઈ હજી બાળકો ખુલ્લામાં ભણે છે, પણ એ વાતમાં કંઈ તથ્ય નહોતું। અમારી પાસે એના સીસીટીવી ફૂટેજ પણ છે, આજે બાળકો અંદર રૂમમાં બેસીને જ ભણે છે અને આજે જે કોઈએ રજૂઆત કરી એ રજૂઆત સત્યથી વેગળી છે। ગામના ઇન્ટરનલ પોલિટિક્સના કારણે આવું બનવા પામ્યું હોય એવું બની શકે, પણ હકીકતે બાળકો માટે આવું ગામે પણ નહીં કરવું જોઈએ। તો શિક્ષણ વિભાગના અધિકારીઓ સ્કૂલ પર પહોંચ્યા હતા અને તે બાદ સમગ્ર માહિતી સમગ્ર પરિસ્થિતિ છે તેનો તાગ મેળવ્યો હતો। ત્યારે બાળકો જે છે તેના ભવિષ્યને લઈને ક્યાંક ચડા થઈ રહ્યા હતા, જેના કારણે કોઈના દ્વારા રજૂઆત કરાઈ હતી ને, જે બાદ શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા ત્યાં જઈને ગ્રાઉન્ડ રિપોર્ટની તપાસ જે છે તે પણ કરવામાં આવી હતી। સાથે ડીઈઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે બાળકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી પડી રહી, માત્ર 26મી જાન્યુઆરીને લઈને તે બાળકોને બેસાડવામાં આવ્યા હતા। વાત કરીએ આગળ મહત્વપૂર્ણ સમાચારની રાજકોટથી, તો રાજકોટમાં એવી જસાણી શાળાની વિદ્યાર્થીનીનું હાર્ટ એટેક મામલે સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે। પરિવારના આક્ષેપ બાદ રાજ્ય સરકારે વિદ્યાર્થીનીના મોતનો અહેવાલ માંગ્યો છે, તો પીએમ રિપોર્ટ બાદ રાજ્ય સરકાર લઈ શકે છે પગલાં। તો આ ઘટના બાદ જસાણી શાળાએ પોતાના સમયમાં ફેરફાર કર્યો છે, તો શાળાનો સમય 7:30 બદલે 8 વાગ્યે કરવામાં આવ્યો છે। તો હાલ શાળામાં 1200 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે। ગઈકાલે 8મા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને ચાલુ ક્લાસે હાર્ટ એટેક આવ્યો હતો। શાળા દ્વારા માતા પિતાને જાણ કરી બાળકીને તત્કાલિક હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાં ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી। જોકે ફોરેન્સિક પીએમ રિપોર્ટ આવ્યા બાદ હકીકત સામે આવશે। જોકે પ્રાથમિક તારણ મુજબ હાર્ટ એટેકથી વિદ્યાર્થિનીનું મોત થયું હોવાનું પ્રિન્સિપલે જણાવ્યું હતું। જસાણી સ્કૂલમાં વિદ્યાર્થિનીનું મોત નિપજ્યું છે, ચાલુ ક્લાસે હાર્ટ એટેક આવ્યો હતો। કે શાળાની સ્થાનિક પરિસ્થિતિ, દાખલા તરીકે ભૂકંપ હોય, વરસાદ હોય, પૂર, વાવાઝોડું કે વધુ ઠંડી, વધુ ગરમી, આવા બધા કારણમાં શાળાએ સ્થાનિક કક્ષાએ નિર્ણય લેવાનો હોય છે। છતાં પણ આપણે એની સૂચના પુનરાવર્તિત કરીને આપેલી જ હતી। કદાચ આ શાળાએ એનો સમય પોતાની રીતે મોડો નહીં કર્યો હોય, બાકી રાજકોટ જિલ્લાની તમામ શાળાએ કરેલો છે। ઇવન અત્યારે મારી પાસે પ્રાથમિકનો ચાર્જ છે, તો પ્રાથમિક શાળાઓમાં પણ આ સૂચનાઓ અપાયેલી છે। વાત કરીએ અન્ય મહત્વના સમાચારની, તો ભાજપ રાષ્ટ્રીય કારોબારી બાદ પ્રદેશ કારોબારી મળશે 23 અને 24 જાન્યુઆરીએ મળશે પ્રદેશ ભાજપ કારોબારી। સુરેન્દ્રનગરમાં પાટીલની અધ્યક્ષતામાં મળશે કારોબારી, તો સીએમ ભૂપેન્દ્ર પટેલ, મંત્રીમંડળના સભ્યો અને હોદ્દેદારો પણ તેમાં જોડાશે, તો કારોબારીના આર્થિક રાજકીય પ્રસ્તાવને પણ સમર્થન અપાશે। તો ગુજરાતની ભવ્ય જીત માટે પીએમ મોદીનો આભાર મનાશે, તો મિશન 2024 માટેના રોડમેપ અંગે પણ ચર્ચાઓ કરવામાં આવશે। અને હવે વાત કરીએ બિનવારસી દારૂકોનો, રાજકોટમાં પોલીસ કમિશનર કચેરી બહાર બિનવારસી હાલતમાં દારૂ ભરેલી કાર મળી આવતા ખળભળાટ મચી ગયો છે, તો કમિશનર રાજુ ભાર્ગવની સતર્કતાના કારણે સમગ્ર મામલાનો પર્દાફાશ થયો છે। તો કારમાં નંબર પ્લેટ ન હતી, તેમજ કારમાં પોલીસ લખેલું બોર્ડ પણ મળી આવ્યું છે। આ પ્રકરણમાં ટ્રાફિક બ્રિગેડના જવાનની સંડોવણી પણ સામે આવી રહી છે। તો પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનના પીઆઈના મતે આરોપીની ધરપકડ કરવામાં આવી શકે તેમ છે। કારમાંથી આરસી બુક પણ મળી છે, જેમાં કાર અમદાવાદના કોઈ મુકેશ ઠાકોરની હોવાનું સામે આવ્યું છે। તો બીજી તરફ કાર રાજકોટના કરણ નામનો વોર્ડન ઉપયોગ કરતો હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે। જોકે અહીં મહત્વની વાત એ છે કે કરણના પરિવારના કોઈ સભ્ય પોલીસ વિભાગમાં કામ કરે છે તેવી પણ માહિતી ચર્ચાઈ રહી છે। તો પોલીસ કમિશનરને કંટ્રોલ રૂમને જાણ કરતા ટ્રાફિક શાખાની ટોઈંગ વ્હીકલ દ્વારા કારને પ્રદ્યુમનનગર પોલીસ ખાતે લઈ જવામાં આવી હતી।
જ્યાં કારમાંથી 68 દારૂની પેટી ઉતારવામાં આવી હતી। તો સમગ્ર મામલે પ્રદ્યુમનનગર પોલીસે પ્રોહિબિશન કેસ નોંધીને કાર્યવાહી હાથ ધરી છે। ત્યારે અહીં અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે। ન્યૂઝ 18 ના સવાલ છે કે કેમ દારૂ મુદ્દે પોલીસ જ ચર્ચામાં આવી રહી છે, તો શું પોલીસ કર્મચારીની ભૂમિકા આની અંદર હોઈ શકે છે કે કેમ, તો અનેક સવાલ ઉઠી રહ્યા છે।